અત્યારે આપણે ભવનાથ ની એક સિદ્ધ જગ્યા જય જડેશ્વર મહાદેવ જે મંદિર કહેવાય ત્યાં આવ્યા છીએ અને ત્યાં અગ્નિ અખાડાના અધ્યક્ષ શ્રી મુક્તાનંદજી મહારાજ અહીંયા આવ્યા છે અને આપણે દર્શન કરી રહ્યા છીએ મુક્તાનંદજી મહારાજના જે મુક્તાનંદજી બાપુ જે છે અગ્નિ અખાડાના અધ્યક્ષ અને ઘણા બધા મહાત્માઓ અહીંયા છે અને આપણે દર્શન કરી રહ્યા છીએ અને હવે આપણે જઈએ જડેશ્વર મહાદેવ મંદિર અને આ જગ્યા પૂરી તમે દર્શન કરાવું આ જગ્યામાં પણ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ઘણા બધા ભાવિ ભક્તો ભોજન પ્રસાદ લઈ રહ્યા છે આખો ભજન ભોજન અને ભક્તિનો સમન્વય આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આજે ફરીથી આપણે આવ્યા છીએ જડેશ્વર મહાદેવ મંદિર જે ભવનાથ ક્ષેત્રમાં સિદ્ધ ભૂમિમાં આ જગ્યા આવેલી છે ઘણા બધા ભાવિ ભક્તો ત્યાં પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અહીંયા તમે દર્શન જોઈ શકો છો કઈ રીતે પ્રસાદની વ્યવસ્થા સેવકો ભાવિ ભક્તો અહીંયા પ્રસાદ દઈ રહ્યા છે અને યાત્રાળુઓ અને મહાશિવરાત્રિની ઉજવણી કરવાના સાધુ સંતો પણ અહીંયા છે અહીંયા જડેશ્વર મહાદેવને ઘણા બધા મંદિરો છે તો એના પણ દર્શન કરીએ આપણે હવે અહીંયા ઘણા બધા મંદિરો છે એના દર્શન કરવા આવ્યા ત્યારે પહેલું પ્રથમ અહીંયા ગાયત્રી માતાનું મંદિર છે અગ્નિ અખાડાની જગ્યા રહેલા ગાયત્રી માતાજી પ્રથમ ઈષ્ટ દેવી જે કહેવાય ગાયત્રી માતાનું મંદિર છે એની સામે અહીંયા દુર્ગા માતાજીનું પણ સ્થાન છે એ માતાજીના પણ સ્થાન છે એને આપણે દર્શન કરી રહ્યા છીએ અને વચ્ચે છે નંદીજી કાચબાજી અને આ જડેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવ ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધમ વૃષ્ટિવર્ધનમ ઉર્વારુકમ વંદના મૃત્યુર્મુક્ષિકમ અમૃતાત મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે તમે આપણે અહીંયા આટલું ટ્રાફિક છે બાકી શાંતિવાળા માહોલમાં તમે આવ્યા હોય તો એકદમ શાંતિ હોય એવી આ જગ્યા એક બાજુ ગણપતિજી એક બાજુ હનુમાનજી બિરાજમાન છે અને અહીંયા ભોજન પ્રસાદની ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અહીંયા જે સેવકો માતાજીઓ પ્રસાદ માટે ખૂબ જ સેવા માટે કરી રહ્યા છે તમે દર્શન કરી શકો છો આ માતાજી દિવસ અને રાત અહીંયા લોકોને પ્રસાદ માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા ગોઠવેલી છે આખા પટાંગણમાં તમે ગમે ત્યાં જોશો ત્યાં આવી રીતે સેવકો ભોજન પ્રસાદની વ્યવસ્થા અને લોકો ભાવિ ભક્તો એ પ્રસાદ ગ્રહણ કરી શકે અહીંયા અત્યારે આપણે જડેશ્વર મહાદેવની પાછળની સાઈડ આવ્યા છીએ બહારની સાઈડ બહુ મોટી વિશાળ બિલ્ડિંગ છે જેનાથી તમે આ જડેશ્વર મહાદેવ મંદિર ઓળખી શકશો અત્યારે આ મહાશિવરાત્રિના પર્વમાં નિમિત્તે ઘણા બધા સેવકો માતાજીઓ અહીંયા દિવસ અને રાત ભેગું કરીને અહીંયા સેવા કાર્ય અને જે પણ લોકો શિવરાત્રિના મેળામાં આવે છે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરે છે ઘણા બધા સેવકો તમે અત્યારે જડેશ્વર મહાદેવ મંદિરનું જે પટાંગણ છે ત્યાં ભાવિ ભક્તો સેવકો અને આ જે જડેશ્વર મહાદેવ મંદિર છે ત્યાંના બધા સેવકો આવી રીતે દિવસ અને રાત મહેનત કરીને આ શિવરાત્રિના માહોલને સેવક જેટલા પણ યાત્રાઓ આવે છે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી રહ્યા છે અહીંયા પણ માતાજીઓ રોટલા રોટલી અને જે પણ વ્યવસ્થા હોય એ રીતે એમનું કાર્ય ચાલુ છે અને ઘણા બધા સાધુ સંતો પણ બિરાજમાન છે એવા સાધુ સંતોના પણ આપણે દર્શન કરીએ અને ઘણા બધા સાધુ સંતો શિવાનંદ બાપુ અને વિજયાનંદ બાપુ અને ઘણા બધા મહાત્માઓ અહીંયા આપણે દર્શન આપી રહ્યા છે જડેશ્વર મહાદેવ શ્રી મહંત જડેશ્વર મહાદેવના મહંત શ્રી વિજયાનંદ બાપુ જે આ જગ્યાનો કાર્યભાર સંભાળી રહ્યા છે અને આટલા બધા લોકોને ભક્તિથી ભોજન પ્રસાદ દઈ રહ્યા છે મહાત્માને આપણે દર્શન કરી રહ્યા છીએ જડેશ્વર મહાદેવનું મંદિર છે દામોપુરની બાજુમાં આવેલું છે વિજયાનંદ બાપુ અહીંના મંત છે જે આજે વર્ષો થયા વન ક્ષેત્ર હાકે છે શિવરાત્રિમાં અને પરિક્રમામાં 5 દિવસ વન ક્ષેત્ર સવારે 11 વાગ્યાથી ચાલુ થાય તો રાતના 11 વાગ્યા સુધી એટલે 24 કલાક કહી દો પણ 24 કલાક અમે આ અંશત્ર અમારા વિજયાનંદ બાપુ હકાવે છે પછી હવે નવી ગૌશાળા પણ વિજયાનંદ બાપુ ચલાવી રહ્યા છે ગોંડલની બાજુમાં હળમળિયા ગામ છે ત્યાં આપણે ગૌશાળા ચાલે બાપુની અહીંયા અંશત્ર ચાલે છે મોટા મોટા મંતો અગ્રી આવ્યા હતા મુક્તાનંદ બાપુ અત્યારે પણ અહીંયા મંતો મોટા મોટા મહંતો અહીં હાજર જ છે બાપુનો સરળ સ્વભાવ છે એવો કે આ ભવનાથની અંદર જો કોઈ સાધુ સંત હોય તો એવો સરળ સ્વભાવ વાળા વ્યક્તિ છે આ અમારા બાપુ છે મારા ગુરુ છે
ખૂબ જ સુંદર જડેશ્વર મહાદેવ મંદિર અને એના સેવકો દ્વારા જે ખૂબ જ સુંદર સેવા થાય છે તો એના આપણે જોયું, એના મહાત્માઓને સેવકો જે છે એમને આખી વ્યવસ્થા કઈ રીતની છે આપણે જોયું. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો. કિનારી ભૂમિઓમાં હજી ઘણી બધા જગ્યા ઘણા બધા વિડીયો આવતા રહેશે. જય કિનારી, જય જડેશ્વર મહાદેવ. આદેશ આદેશ અલગ નિરંજન.